नमो पदाय कृष्णपृष्ठाय भूतले श्रीमति भक्तिवेदान्त स्वामिनि इति नामिनि नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषा शून्यवादी साक्षात् देशाचारिणी जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण श्रील हरे कृष्ण सर्वने श्री कृष्ण जय श्री कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण सर्वेने। તો આપણે અત્યાર સુધી 9 અધ્યાય કવર કર્યા, એટલે કે આપણા 18 અધ્યાયમાંથી 50% અને 9 અધ્યાય કમ્પ્લીટ થઈ ગયા છે. એકવાર સંક્ષેપમાં જોઈ લઈએ આપણે કે 9 અધ્યાયમાં આપણે શું શું કવર કર્યું. સૌપ્રથમ અધ્યાયમાં પહેલા અધ્યાયમાં જે અર્જુન વિષાદ હતો, એમાં અર્જુનના 4 પ્રશ્ન હતા કે સૌથી પહેલા એને કરુણાથી થાય છે કે હું આ બધા સામે કેવી રીતે યુદ્ધ લડું. બીજું એને થાય છે કે ભાઈ આ બધાને મારીને બી મને શું આનંદ મળશે. પછી ત્રીજું થાય છે કે ભાઈ મારી પાપ કરવા જઈ રહ્યો છું, ગુરુ હત્યાની બધાની કરીશ તો. પછી ચોથો હતો પ્રશ્ન કે ભાઈ આ બધી કૌટુંબિક પરંપરાઓ તૂટી જશે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બીજા અધ્યાયમાં જે આપણે ગીતા સારાંશ કહીએ છીએ એમાં 4 પ્રશ્નોનો જવાબ આપે છે. અને સાથે સાથે આપણને 2 અગત્યનું જ્ઞાન આપે છે કે સૌથી પહેલા 11 થી 30 શ્લોકમાં સમજાવે છે કે ભાઈ આપણે શરીર નથી પણ આત્મા છીએ. અને પછી 38 થી 53 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે ભાઈ આપણે સ્વધર્મ આપણો નિભાવવો જોઈએ દરેકે દરેક સંજોગોમાં, કારણ કે એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. એવી રીતે અર્જુનને પણ એનો સ્વધર્મનું જ્ઞાન આપે છે અને એને લડવા માટે પ્રેરિત કરે છે. પછી ત્રીજો અધ્યાય તે કર્મયોગ હતો, જેમાં આપણે જાણ્યું કે ભાઈ ગમે તે રીતે આપણે કર્મ તો કરવા જ પડે છે. મનુષ્ય અવતાર લીધો છે તો આપણે આપણા જીવન નિર્વાહ માટે બી કર્મ કરવા જરૂરી છે. કર્મ કર્યા વગર કોઈ જાતનો કોઈ છૂટકો નથી. આપણે જ્ઞાન યોગ રસ્તો અપનાવીએ કે કર્મયોગનો રસ્તો અપનાવીએ, કર્મ તો આપણે કરવા જ પડશે ને કરવા જ પડશે. અને એમાં આપણને એક અલગ ટાઈપનું આપણે જ્ઞાન બી મેળવીએ છીએ કે ભાઈ મનુષ્ય જીવન અને બાકી બધા જે પ્રાણીઓ આ ભૌતિક દુનિયામાં જીવી રહ્યા છે એ કયા સ્તર ઉપર જીવી રહ્યા છે. સૌથી પહેલા આવે છે શારીરિક સ્તર, પછી આવે છે આપણે ઇન્દ્રિય સુખ માટેના સ્તર ઉપર, પછી આવે છે આપણે માનસિક સ્તર ઉપર, પછી આવે છે બૌદ્ધિક સ્તર અને લાસ્ટમાં આવે છે આધ્યાત્મિક સ્તર. આ રીતે બધા સ્તરો બી આપણે જાણ્યા કે મનુષ્ય અથવા બાકી બધા પ્રાણીઓ કયા કયા લેવલમાં પોતપોતાની જિંદગી આ ભૌતિક દુનિયામાં કાઢે છે. ચોથો અધ્યાય જ્ઞાન યોગ, જેમાં આપણે બહુ સરસ રીતે જાણ્યું કે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે ક્યારે અને સુકામે અવતરિત થાય છે અને પ્રગટ થાય છે. અને સાથે સાથે આપણે વર્ણાશ્રમ માટે થોડું જ્ઞાન મેળવ્યું. પાંચમો અધ્યાય ફરીથી કર્મયોગ હતો, જેમાં આપણે જાણ્યું કે ભાઈ આપણે કર્મફળનો ત્યાગ કરવાનો છે, કર્મનો ક્યારેય કરવાનો નથી, કતેય કર્મનો ત્યાગ કરવાનો નથી. એટલે કે કર્મફળનો ત્યાગ કરીને આપણે નિષ્કામ કર્મયોગ કરવાનો છે. અને સાથે સાથે આપણને 29મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ બહુ સરસ જ્ઞાન આપે છે કે જેનાથી આપણે જીવનમાં શાંતિ મેળવી શકીએ અને સુખ મેળવી શકીએ. એ શું કે છે ભગવાન શ્રી કૃષ્ણ કે ભાઈ તું જાણી લે કે બધી ચીજનો ધારણ કરતા હું છું, પોષણ કરતા હું છું અને બધી ચીજો મારા થકી જ છે. અને બીજી ચીજ કે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કે બધી ચીજોનો ભોગતા પણ હું જ છું. અને પછી ત્રીજું ચીજ કે છે કે ભાઈ આપણને બધા જીવોનો હિતોચ્છુ પણ હું જ છું. આ 3 ચીજ ભગવાન શ્રી કૃષ્ણ આપણને અગત્યની સમજાવે છે 29મા શ્લોકમાં, કે જેને આપણે પીસ ફોર્મ્યુલા તરીકે કહી શકીએ. પછી આવે છે છઠ્ઠો અધ્યાય એટલે કે ધ્યાન યોગ. ધ્યાન યોગમાં આપણે સૌપ્રથમ આપણે અષ્ટાંગ યોગ વિશે જાણ્યા, 8 નિયમની પ્રમાણે જાણ્યા આપણે કે અષ્ટાંગ યોગ કેવી રીતે થઈ શકે છે. અને એમાં પણ એક આપણને બહુ સરસ મહત્વનું જ્ઞાન મળે છે કે જો આપણે આપણા મનને કાબુમાં રાખી લઈએ તો મન જ આપણો સૌથી સારામાં સારો મિત્ર છે. અને જો મનને કાબુમાં ન રાખીએ તો મન જેવો મોટો દુશ્મન આપણે ભૌતિક દુનિયામાં કોઈ છે જ નહીં. આપણે બધા બહારની દુનિયામાં દુશ્મન જોઈએ છીએ, પણ મન જ આપણું સૌથી મોટું દુશ્મન આપણું બનીને બેઠું હોય છે.
તો એ આપણે છઠ્ઠા અધ્યાયમાં જાણ્યું. સાતમો અધ્યાય જ્ઞાન વિજ્ઞાન યોગમાં આપણે જાણ્યું કે ભગવાનની બાહ્ય શક્તિ દ્વારા, એટલે કે એની પરા અને પરાશક્તિ બે જે બાહ્ય શક્તિના અંશ છે એના દ્વારા કેવી રીતે આ ભૌતિક દુનિયાનું સર્જન થયેલું છે અને બધી ચીજો સ્થાવર તથા જંગમ બધી ચીજો આ દુનિયામાં બનેલી છે અને એમના થકી જ બનેલી છે. અને એની સાથે સાથે આપણે એ પણ જાણીએ છીએ સાતમા અધ્યાયમાં કે 4 ટાઈપના માણસો છે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે અને 4 ટાઈપના માણસો છે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ નથી કરતા. એ પણ આપણે સરસ રીતે જાણ્યું. પછી આવે છે 8મો અધ્યાય એટલે કે અક્ષર બ્રહ્મયોગ. અક્ષર બ્રહ્મયોગમાં આપણે 8મા અધ્યાયમાં જાણ્યું કે મરતી વેળા આપણે કેવા ભાવ રાખી શકીએ, કેવી રીતે ભગવાનનું સ્મરણ કરી શકીએ, કેવી રીતે ભગવાનને યાદ કરીએ તો આવતો જન્મ આપણે પામીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એક જેને કે ને જાતિ વખતે બી જો આપણે સમજી જઈએ અને ભગવાન પ્રત્યેનું જ્ઞાન મેળવી લઈએ અને ભગવાનને સાચા ભાવથી યાદ કરીએ તો આપણો જન્મ આવતો જન્મમાં બી આપણને સદગતિ થવાની આપણની ચાન્સીસ વધી જાય છે. પછી 9મા અધ્યાયમાં રાજગુહ્ય યોગમાં આપણે જાણ્યું સરસ મજાનો એક 22મો શ્લોક હતો કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ એના ભક્તોની પૂરેપૂરી બધી જરૂરિયાતો કેટલી સરસ રીતે પૂરી કરે છે અને સાથે સાથે એના ભક્તોનું કેટલું સરસ રક્ષણ બી કરે છે. કોઈ જાતની એને ઇન્સ્યોરન્સ કે કંઈ કરાવવાની જરૂર પડતી નથી. એ આપણે 22મા શ્લોકમાં જાણ્યું. અને અંતમાં આપણે એ પણ જાણ્યું કે પાપીમાં પાપી માણસ બી હોય જો એ પણ યુ ટર્ન લે પોતાની લાઈફમાં અને ભક્તિ માર્ગ ઉપર ચાલે, ભગવાનને શરણે જાય, ભગવાનની ભક્તિ કરે તો એનો પણ ઉદ્ધાર થઈ શકે છે, એ પણ ભગવત પ્રાપ્તિ કરી શકે છે. આ રીતે આપણે 9 અધ્યાય કમ્પ્લીટ કર્યા. હવે આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ શ્રીમદ ભગવદ ગીતાનો 10મો અધ્યાય, જેનું નામ છે આપણે વિભૂતિ યોગ. હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું ઐશ્વર્ય બતાવે છે અર્જુનને. જેમ 9મા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધું હતું ને કે હું તને જ્ઞાન પ્રદાન કરવા જઈ રહ્યો છું જે સૌથી વધારે ગુહ્ય જ્ઞાન છે અને એની તને અનુભૂતિ બી કરાવીશ. તો ભગવાન શ્રી કૃષ્ણ 9મા અધ્યાયમાં થોડીક અનુભૂતિ કરાવે છે પણ 10મા અધ્યાયમાં પૂરેપૂરી ભગવાન શ્રી કૃષ્ણ એની અનુભૂતિ કરાવે છે આ ભૌતિક દુનિયામાં કે કેવી રીતે આ ભૌતિક દુનિયામાં તું મને જોઈ શકીશ, જાણી શકીશ, મારા માટે વિચારી શકીશ અથવા તો તું મને કેવી રીતે અનુભવી શકીશ. આ 10મો અધ્યાય પણ કોઈ અર્જુનના પ્રશ્નથી નથી શરૂ થતો પણ ભગવાન શ્રી કૃષ્ણ સામેથી કહે છે પહેલા શ્લોકમાં, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે મહાબાહુ અર્જુન, વળી સાંભળ, તું મારો પ્રિય સખા છે તેથી હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે જે મેં અગાઉ સમજાવેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને કહે છે જે પેલા ઓલરેડી રાજગુહ્ય ટોપમોસ્ટ સિક્રેટ જ્ઞાન આપી દીધું, હવે એના કરતા પણ સુપર એટલે કે સુપર કરતા બી સુપ્રીમ આપણે કહી શકીએ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા અર્જુનને જ્ઞાન દેવા દઈ રહ્યા છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી ઓપન અપ થઈ ગયા છે 9મા અધ્યાયથી કે હું તને તું મારો ઈર્ષ્યા નથી કરતો, તું મારો મિત્ર છો, તું મારો શિષ્ય છો, એટલે હું તને ઓર ને ઓર આપણે કહે ને કે ભાઈ જેમ સ્કૂલમાં કે કલામાં છે ને એક્સ્ટ્રા ક્લાસ હોય. હવે એક્સ્ટ્રા ક્લાસ છે ને 2 ટાઈપના વિદ્યાર્થીઓ માટે હોય. એક તો જે બહુ જ સારા વિદ્યાર્થી હોય જે મેરિટ મેળવવા માટે કાબિલ હોય અને માની લો 100% એ લોકોના ચાન્સીસ હોય તો એ લોકો 100% માર્ક્સ મેળવી શકે. એવા લોકોને પણ કંઈક ને કંઈક એવા પ્રોબ્લેમ હોય તો એના માટે એક ક્લાસ હોય. અને એક જે બહુ પાછળ પડતા હોય કે જેના પાસ થવાના બી ચાન્સીસ ન હોય એના માટે બી થોડા ઘણા એક્સ્ટ્રા ક્લાસીસ ચાલે. તો અહીંયા જે અર્જુન હતો એ પેલી કેટેગરી વાળો શિષ્ય હતો. બહુ જ સરસ મજાનો શિષ્ય હતો. એને ભગવાન વિશે જાણવાની ઓર ઈચ્છા થાય છે. એ આ જ અધ્યાયમાં એક શ્લોકમાં અર્જુન પોતે કહેશે કે હું ધરાતો નથી, તમે ઓર મને કહેતા રહ્યો કહેતા રહ્યો કહેતા રહ્યો. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે હું તને હવે અગાઉ જ્ઞાન મેં તને પ્રદાન કર્યું છે એનાથી પણ શ્રેષ્ઠ જ્ઞાન પ્રદાન કરીશ. હવે આનો એક દાખલો બી આપું આપને. જેમ ગુરુ દ્રોણાચાર્ય અને અર્જુનને બધાને પાંડવોને કૌરવોને બધાને વિદ્યા શીખવતા હતા. ત્યારે એક વિદ્યા એવી હતી કે જે ગુરુ દ્રોણાચાર્ય એનો જે માનીતો શિષ્ય હતો અથવા જો શ્રેષ્ઠ શિષ્ય હતો, સૌથી વધારે સારો શિષ્ય હતો જે અર્જુન હતો, એને એક એક્સ્ટ્રા વિદ્યા આપે છે. એ કઈ વિદ્યા આપે છે તો કે ભાઈ રાતના સમયે અંધારામાં બી કોઈ અવાજ કે કંઈક સાંભળીને બાણ ચડાવવાની છે વિદ્યા આપે છે. એ નોર્મલી બીજા કોઈને નથી મળતી. તો આ રીતે આપણે દ્રષ્ટાંત રૂપે રહી શકીએ કે ભાઈ ભગવાન શ્રી કૃષ્ણ પણ અહીંયા એ અર્જુનને એડિશનલ જ્ઞાન અત્યારે આ અધ્યાયમાં દેવા જઈ રહ્યા છે. કારણ કે તું મારો પ્રિય સખા છો અને તારા હિતાર્થ એટલે કે તારા ભલાઈ માટે, તારા સારાઈ માટે એવું જ્ઞાન હું તને પ્રદાન કરીશ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ પહેલા શ્લોકમાં કહે છે અને શરૂઆત કરે છે. હવે બીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમાં તરત ને તરત શરૂ કરી દે છે કારણ કે બધું પાછું જેમ એના બેનિફિટ્સ એ બધું નથી વર્ણવતા પણ એકદમ ડાયરેક્ટલી આવી જાય છે કે ભાઈ જ્ઞાન દેવા જઈ રહ્યા છે.
મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને ન તો દેવગણ જાણે છે અને ન તો મહર્ષિઓ જાણે છે, કારણ કે હું સર્વથા દેવો તથા મહર્ષિનો સ્ત્રોત છું. That means કે જેટલા દેવી દેવતાઓ, ઋષિગણ, રાજા, મહર્ષિઓ બધા જે છે એ બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ છે અને એ પોતે જ કી છે. હવે એ આપણે અહીં એક દાખલો સમજી લઈએ કે આ કેવી રીતે થઈ શકે. કે ભાઈ ડેફિનેટલી આપણે જેમ કે આપણા પેરેન્ટ્સ હોય, ફાધર મધર હોય, તો કોઈ છોકરા એના ફાધર મધરના લગ્નમાં ગયા હોય? ન ગયા હોય. ડેફિનેટલી કોઈ ન ગયા હોય. કારણ કે આપણે લોકો સ્ત્રોત જ આપણા માતા પિતાનો સ્ત્રોત હોય. તો આપણે એના બારામાં ઓર કેવી રીતે જાણી શકીએ અથવા એના લગ્નમાં ને બધામાં કેવી રીતે ગયા હોય? તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે મારો ઉત્પત્તિ અથવા ઐશ્વર્યનો કોઈ લોકો જાણતા નથી. નથી દેવી દેવતાઓ જાણતા કે નથી કોઈ મહર્ષિઓ કે જાણતા, કોઈ રીતે જાણતા નથી. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં સમજાવે છે કે બધાનો સ્ત્રોત હું જ છું. પછી ત્રીજા શ્લોકમાં કહે છે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત. આપણે આ શ્લોક પહેલા થોડીક સ્લાઇડ બેથી સમજી લઈએ. આમાં દેવકી માતાનો ફોટો છે અને આ બધા દેવી દેવતાઓ અને ઋષિગણ એ બધાનો અહીંયા ફોટો આપેલો છે. હવે એ જેમ મેં તમને એક્ઝામ્પલ કીધું ને કે આપણે ડેફિનેટલી આપણા માતા પિતાના લગ્નમાં તો ન જ ગયા હોઈએ, પણ આજે હવે શું થાય છે કે ઘણી વાર જેમ કે 25મી સિલ્વર જ્યુબિલી હોય અથવા 50મી મેરેજ એનિવર્સરી આવે એના પેરેન્ટ્સ લોકોની, ત્યારે છોકરાઓ લોકો શું છે મેરેજ એનિવર્સરી ને બધું સેલિબ્રેટ કરે છે અને એવી જ રીતે એક ટાઈપનું ફંક્શન ને બધું ઓર્ગેનાઇઝ કરે છે જેમાં બધાને બોલાવે છે ને એવી રીતે. તો હવે જ્યારે દેવકી માતા ગર્ભવતી હતી એટલે કે ત્યારે શું છે બધા દેવી દેવતાઓને બધાને તો ખબર પડી જાય છે કે ભગવાન શ્રી કૃષ્ણ આવવાના છે. તો એ લોકો જ્યારે હોય ત્યારે ડેઈલી સવારે દેવકી માતાના દર્શન લેવા આવતા. એટલે કે એ લોકો એ અલૌકિક અથવા દિવ્ય દર્શન પામતા દેવકી માતાને જોઈને કે ભાઈ હા ભગવાન શ્રી કૃષ્ણ આવી રહ્યા છે. તો કારણ કે ભગવાન શ્રી કૃષ્ણનો અવતરિત થવાનો ઉત્સવની બધા રાહ જોતા હતા અને ઉત્સવ પહેલા બી બધા દર્શન પામવા માંગતા હતા. તો એ રીતે આપણે અહીંયા એ છે કે ભાઈ દેવી દેવતાઓ અને મહર્ષિ ઋષિઓ બી બધા આવે છે. હવે આનો ભાગવતમમાં છે ને આ પણ 10મા સ્કંદમાં બીજા અધ્યાયમાં બહુ સરસ રીતે વર્ણવેલું છે કે જે ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થાય છે અથવા અવતરે છે, સૌથી પહેલા વસુદેવજીના હૃદયમાં પ્રગટ થાય છે, પછી દેવકી માતાજીના હૃદયમાં પ્રગટ થાય છે અને ત્યાર પછી દેવકી માતાજીના હૃદયમાંથી એ દેવકી માતાના ગર્ભમાં આવે છે અને ગર્ભમાંથી આવીને પછી પોતે ચતુર્ભુજ રૂપમાં એટલે કે શંખ ચક્ર પદ્મ ગદા રૂપમાં પ્રગટ થાય છે અને ત્યાર પછી દેવકી માતાજી એને કહે છે કે ભાઈ તમે તમારા બાળ સ્વરૂપમાં આવો, ત્યારે એ પોતાનું કનૈયાના બાળ સ્વરૂપમાં આવે છે. આ રીતે આખું વર્ણન ભાગવતમમાં આપણને મળી જાય છે, 10મા સ્કંદમાં છે. એમાં ઇવન આ બધું વર્ણવેલું છે કે દેવી દેવતાઓ અને ઋષિગણો બી બધા આ રીતે દર્શન લેવા આવે છે. તો આ જસ્ટ એક સિમ્બોલિક રીતે આપણે સમજાવ્યું કે આપણે કેવી રીતે 25મી 50મી મેરેજ એનિવર્સરી સેલિબ્રેટ કરીએ, એવી રીતે પણ અહીંયા ભગવાનનો અવતરિત થવાનો ઉત્સવ બધા દેવી દેવગણો બી સેલિબ્રેટ કરે છે. કારણ કે એના પણ માટે એક રેર મોકો છે. એ લોકોનો બધાનો સ્ત્રોત ભગવાન શ્રી કૃષ્ણ છે. એ લોકોએ પણ કોઈ દી જોયા ન હોય આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણને, તો એ લોકો માટે પણ આ એક ચાન્સ છે ભગવાન શ્રી કૃષ્ણને જોવાનો. હવે ત્રીજા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત હોય છે કે જે મને અજન્મા, અનાદિ તથા સર્વ ગ્રહ મંડળોના સ્વામી તરીકે જાણે છે. હવે અહીંયા છે ને ભગવાન શ્રી કૃષ્ણ એક એલિજિબિલિટી ક્રાઇટેરિયા આપણને આપે છે કે આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી આપણે મોહ રહિત એટલે કે આ મોહ, આકર્ષણ, માયા, આ તે બધાથી કેવી રીતે આપણે પાર થવું, એના માટે આપણા લક્ષણ કેવા હોવા જોઈએ. તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મોહ રહિત મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત થાય છે. એટલે કે આ એક એલિજિબિલિટી આપણે કેળવવાની છે કે અને સમસ્ત પાપોથી મુક્ત પણ થાય છે. શું એલિજિબિલિટી છે? તો કે ભાઈ ભગવાનને આપણે જાણવાના છે. કેવી રીતે? તો કે અજન્મ, કોઈ દી જન્મ પામતા નથી પણ અવતરિત થાય છે, પ્રગટ થાય છે, અનાદિકાળથી ચાલ્યા આવે છે અને ચાલવાના છે. એટલે કે કોઈ ભગવાન શ્રી કૃષ્ણની કોઈ ડેડલાઈન નથી, કોઈ ટાઈમ લાઈન નથી. એવી રીતે ઇન્ફાઇનાઇટ આપણે રીતે છે અને સર્વ ગ્રહ મંડળોના જેટલા બી આ યુનિવર્સ કયો કે બ્રહ્માંડ કયો કે અલગ અલગ ગ્રહો કયો, બધા ગ્રહોના સ્વામી છે, બધા ગ્રહોના માલિક છે. જો આ રીતે આપણે ભગવાનની માની લઈએ, એની સર્વોપરિતા આપણે એડમિટ કરી લઈએ અને એને શરણે જઈએ, ત્યારે જઈને આપણે પાપ રહિત થઈ શકીએ છીએ અને આપણે મોહ રહિત બી થઈ શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એક આપણને માર્ગ ખોલે છે આપણા માટે કે જો આવી રીતે થઈશ ને તો તારા માટે આ બધા માર્ગ ખુલશે. નહીં તો પછી જો નહીં થાય તો પછી તું કોઈ દી કાંઈ આ દુનિયામાં ભટકવાનું જ થઈ શકશે, કદાચ નીચલી યોનિમાં બી જઈ શકીએ. તો ધીસ ઇઝ ધ એલિજિબિલિટી ક્રાઇટેરિયા કે ભાઈ આપણે કેવી રીતે પાપ રહિત અને
અને મોરહી થવા માટે શું કેળવવું જોઈએ. એટલા જ માટે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં બી જ્યારે પોતે પ્રગટ થાય છે ત્યારે શ્લોકમાં સમજાવે છે કે જે લોકો મારી આ પ્રગટવાની પ્રકૃતિને અને મારા કર્મોની પ્રકૃતિને જાણી જાય છે એનો મોક્ષ પામી જાય છે. એના સંદર્ભમાં આપણે આ શ્લોકને બી કનેક્ટ કરી શકીએ. અને કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ મુક્તિ પામી જાય છે અને આપણને અહીંયાથી ઓર વિશ્લેષણ કરીને સમજાવ્યું. કારણ કે મુક્તિ ક્યારે પામી આપે? જ્યારે મોહ રહિત થઈએ ત્યારે પાપ રહિત થઈ ત્યારે જ ને. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ ચીજ પણ અહીંયા સરસ રીતે સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ છઠ્ઠા શ્લોકમાં કહે છે સપ્તર્ષિઓ એટલે કે 7 ઋષિઓ અને તેમની પૂર્વ 4 અન્ય મહર્ષિઓ. હવે આ બે ચીજ જોઈ લઈએ કે સપ્ત ઋષિઓના નામ અહીંયા આપેલા છે. અગસ્ત્ય, અતિ, ભારદ્વાજ, ગૌતમ, જન્માદગ્નિ, વરિષ્ઠ અને વિશ્વામિત્ર. હવે આ જે આપણે આપણા કયો બધાના ગોત્ર હોય, એ જે ગોત્ર છે એ આમાંથી એકનો એક ગોત્ર હોય છે આપણું મોસ્ટલી. આનાથી બહાર આપણું કોઈ ગોત્ર હોતું નથી. જો કોઈ એવું હોય તો એ આ ગોત્રનો કોઈ પેટા ગોત્ર કે એવું કંઈક કોઈકે બિલ્ડઅપ કરેલું હશે ને એ પ્રમાણે કહેતા હશે. પણ એનું જે મેઇન ગોત્ર છે એ આ 7 સપ્ત ઋષિઓના નામ ઉપરથી જ બનેલા હોય છે, બધાના ગોત્ર હોય છે. હવે શું કામ એ ગોત્ર હોય છે એનું કારણ બી આપણે સમજીએ. અને પછી તેના પૂર્વે એટલે કે સપ્ત ઋષિની પહેલા 4 પૂર્વે તો કે 4 કુમાર કહેવાય છે આને. સનકા, સંતના, સંદના અને સનત કુમાર. હવે આ પણ બ્રહ્માજીના પુત્ર હતા. પણ એ લોકોએ શું છે આ સૃષ્ટિને આગળ વધારવાની ના પાડી કે ના ભાઈ અમે લોકો સૃષ્ટિને આગળ વધારવામાં મારું યોગદાન નહીં આપીએ. એટલે કે આને ચારેયને કુમાર કહેવાય છે. અને આ બધા જે 7 ઋષિઓ હતા એ લોકોએ આખે સૃષ્ટિને આગળ વધારવામાં બ્રહ્માજીને મદદ કરી અને એ પ્રમાણે સૃષ્ટિને બધી આગળ વધી. એટલે કે આપણે બધા આના સંતાનોને એવી રીતે કરીને ચાલ્યા આવીએ છીએ. એટલે કે આપણા ગોત્ર આના ઉપરથી પડેલા છે. અને તેમજ બીજા એટલે 7 ને 4 11 અને બીજા એવા 14 એટલે કે તેમજ બધા અને બધા મનુઓ એવા 14 મનુઓ હતા. હવે 14 મનુઓ એટલે કે આપણે જે છે ને ભગવાન આપણે બ્રહ્માજીનો જે ટાઈમ લાઈન જોઈ હતી ને એમાં જો 14 મનુ તરીકે બ્રહ્માજીનો એક દિવસ થાય છે. તો એ 14 મનુને વર્ણવે છે અહીંયા. એટલે કે આ 25 જણાએ મળીને આખી આ બ્રહ્માંડમાં જેટલા બધા જીવો છે બધા જે પ્રાપ્ત થાય છે એ બધાનું આપણે કહીએ ને કે એક્સપાન્શન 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 થતું જ ગયું એવી રીતે. સો આપણે કહી શકીએ કે આ એકદમ આદિમાનવ સપ્ત ઋષિઓ અને એ 14 આપણે મનુઓ હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે સપ્તર્ષિઓ તેની પૂર્વ 4 મહર્ષિઓ તેમજ બધા મનુઓ એટલે કે 14 મનુઓ એટલે કે માનવ જાતિના આપણા બધા પૂર્વજો મારા મનમાંથી ઉત્પન્ન થયેલા છે અને વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો તેમનામાંથી આવે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે ક્યાંથી ઉદ્ભવેલા છે ને એ પણ આપણને સમજાવી દીધું કે આપણું ઓરિજિન ક્યાં છે. આપણે સમજીએ છીએ કે ભાઈ આપણા મા બાપ ને બધું આપણું ઓરિજિન છે. પણ એની અંદર જે જીવાત્મા આપણે હોય છે જે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જન્મદાતા પ્રદાતા તરીકે પિતા તરીકેમાં જે બીજારોપણ કરે છે એનો જે સ્ત્રોત છે એ આપણે આ જ બધા આપણા જે મનુઓને આ બધા જે ચાલ્યા આવે છે એના દ્વારા જ થઈ શકીએ છીએ. એટલે આપણા પ્રથમ પિતા આપણા બાયોલોજીકલ પિતા જે છે એ પણ આપણા પિતાના પિતાના પિતા એટલે કે પરમ પિતા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ છે. એટલે આપણું જે સોર્સ છે ત્યાંથી છે. એટલે કે આપણે એના અંશ છીએ. આપણે હવે એક આ પરમાત્માના અંશ રૂપે આપણી અંદરમાં વસે છે અને આપણું જે આપણે બોડીને એ રીતે જો બી લઈએ તો એ પણ જે અત્યારે અસ્તિત્વમાં છે એ પણ એનો અંશ તરીકે છે. ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને સમજાવે છે. પ્લીઝ બધા પોતપોતાને મ્યુટ કરી દેજો. હું મ્યુટ કરી દઉં છું. બધાને મ્યુટ તો કરેલા છે તો એ અવાજ આવે છે. આ ટાઈમનો અવાજ ક્યાંથી આવે છે? ઓકે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણો સ્ત્રોત બી આપણને સમજાવે છે કે આપણે ક્યાંથી આવેલા છીએ અહીંયા. હવે આગળ જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને શું કહે છે. 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે મનુષ્ય મારા ઐશ્વર્ય તથા યોગને વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે છે તે મારી અનન્ય ભક્તિમાં સંલિગ્ન થાય છે એ વિશે લેશ માત્ર પણ શંકા નથી. હવે પેલા આપણને ભગવાન શ્રી કૃષ્ણ ઓલા શ્લોકમાં શું સમજાવ્યું કે ભાઈ મુક્તિના દ્વાર કેવી રીતે ખોલે. તો આ રીતે જે મને જાણી જાય અને એ રીતે જે સમજે એ પ્રમાણે એના માટે મુક્તિના દ્વાર ખુલી જાય છે. હવે મુક્તિના દ્વાર ખોલ્યા પહેલા એક દ્વાર હજી શું છે તો કે શું ભગવાનની આપણે ભક્તિ કરવાની. હવે ભક્તિનો દ્વાર ક્યારે ખુલે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે કે જે મારા ઐશ્વર્ય એટલે કે આપણે ભગવાન શ્રી કૃષ્ણના જે 6 ઐશ્વર્ય છે એ આપણે પહેલા અધ્યાયના સ્ટાર્ટિંગમાં જોઈ ગયા હતા. ફરીથી એકવાર રિપીટ કરું છું. સૌથી પહેલા આવે છે સુંદરતા એટલે કે બ્યુટી. પછી આવે છે ફેમ એટલે કે કીર્તિ. પછી આવે છે વેલ્થ એટલે કે ધન ને દ્રવ્ય ને બધું. પછી આવે છે કે સ્ટ્રેન્થ એટલે કે શક્તિ. અને પછી આવે છે નોલેજ એટલે કે જ્ઞાન. અને છઠ્ઠું જે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે રેનન્સિએશન એટલે કે ત્યાગ.
આ બધું ભગવાન શ્રી કૃષ્ણનું ઐશ્વર્ય છે અને એ બધું એનામાં સંપૂર્ણ માત્રામાં એટલે રાધર અનલિમિટેડ માત્રામાં છે, એટલા માટે એને ભગવાન કહેવાય છે. એ આપણે સમજ્યા હતા. એટલે કે મારા ઐશ્વર્યને તથા યોગને, હવે યોગને એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની શક્તિઓને, જે આપણે બાહ્યિક શક્તિ આપણે 7મા અધ્યાયમાં થોડી ઘણી સમજ્યા, એ રીતે આપણે માર્જિનલ પોટેન્સી છે જેના દ્વારા એ દેવી દેવતાઓને બધાને કંટ્રોલ કરે છે, એ પણ આપણે સમજ્યા. અને એક આંતરિક શક્તિ છે જેના દ્વારા ભગવાન શ્રી કૃષ્ણ આખું બ્રહ્માંડ ને બધામાં બધું એક્સપાન્ડ થતું રહે છે. એ આપણને આ અધ્યાયમાં થોડું ઘણું સમજાવે છે એ શ્લોક દ્વારા, કે સપ્ત ઋષિની વાળા શ્લોક દ્વારા. એ ભગવાનની ઇન્ટરનલ શક્તિ છે, એટલે કે ઇન્ટરનલ પોટેન્સી કહેવાય છે. એટલે કે આ રીતે એ બધો ભગવાનનો યોગ છે. અને આ બધી ચીજમાં જે દ્રઢ વિશ્વાસ ધરાવે છે, બધા લોકો ઘણા લોકો હવે આવું કઈ હોતું હશે, એમ ન હોય કઈ બધું એકાફેક. નો, ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. એવું નથી. આ બધી ચીજ સાચી છે કારણ કે આ ભગવાનના મુખેથી નીકળેલી છે. અને એ રીતે ભગવાન કહે છે કે જો આ બધી ચીજમાં દ્રઢ વિશ્વાસ ધરાવે છે, એ જ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થઈ શકે છે. અથવા જો કાંઈ પણ મનમાં ડાઉટ હોય, કાંઈ પણ કચાશ રહી ગઈ હોય, કાંઈ પણ કન્ફ્યુઝન કે એવું કઈ હોય, તો એની ભક્તિમાં એ સંપૂર્ણપણે સંલગ્ન થઈ શકતો નથી. એટલે કે આપણે પેલો દ્વાર જે છે, ગેટ જ છે, એ જ આપણા માટે ખુલતું નથી. તો પછી આપણે ઓર હજી શરણાગતિ ને બધું કેવી રીતે આપણે મુક્તિના દ્વાર ને બધા કેવી રીતે ખોલે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્ટેપ બાય સ્ટેપ સમજાવે છે અહીંયા. હવે આવે છે ચતુશ્લોકી ગીતા. હવે ચતુશ્લોકી ગીતા એટલે કે આ 10મા અધ્યાયના 8મો, 9મો, 10મો અને 11મો એટલે 4 શ્લોક વાળી ગીતા. હવે ભાગવતમમાં છે ને આખી સંપૂર્ણ ભગવદ્ ગીતાનું 700 એ 700 શ્લોકનું વર્ણન ખાલી 4 શ્લોકમાં કરવામાં આવેલું છે, એટલે એને કહેવાય છે ચતુશ્લોકી ગીતા. હવે આપણે જોશું કે કોક ગીતામાં છે ને 696 શ્લોક હોય છે, એમાં 4 શ્લોક બાદ દીધેલા હોય છે, અને કોક ગીતામાં 700 શ્લોક હોય છે, જેમાં 4 શ્લોક પણ ઇન્ક્લુડ કરેલા હોય છે. આપણે જે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ ફોલો કરીએ છીએ એમાં આપણે 700 એ 700 શ્લોક છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણે ચતુશ્લોકી ગીતાને જોશું કે ભાગવતમમાં 4 શ્લોકની અંદર આખી ભગવદ્ ગીતા કેવી રીતે સારાંશના સારાંશ રૂપે આવેલી છે. કારણ કે ભગવદ્ ગીતા જે છે શેનો સારાંશ છે, તો કે વેદનો સારાંશ ઉપનિષદ અને ઉપનિષદનો સારાંશ ભગવદ્ ગીતા. એટલે કે ભગવદ્ ગીતા આપણે વેદ અને ઉપનિષદ બંનેનો સારાંશ છે. હવે એનો પણ સારાંશ જે આપણે કહી શકીએ 4 શ્લોક એટલે કે ચતુશ્લોકી ગીતા તરીકે ભાગવતમાં વર્ણવેલી છે. હવે આ આપણે જોઈએ કે 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ નથી કહેતા, પણ આ રીતે જે ભાગવતમાં વર્ણવેલી છે એ આપણે 4 શ્લોક લઈએ. પ્રથમ શ્લોકમાં આવે છે કે હું સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. આ બધું શ્લોક 4 ચીજ આપણે અત્યાર સુધી બધું કવર કર્યું ને એમાં આવી ગયું છે ઓલરેડી. જસ્ટ આપણે એને રિપીટ કરવાનું છે કેવી રીતે આવે છે બધું. સમસ્ત દિવ્ય તથા ભૌતિક વિશ્વનું કારણ છું. દરેક વસ્તુ મારામાંથી જ ઉદ્ભવેલી છે. 7મા શ્લોકમાં 7મા અધ્યાયમાં આપણે જાણી ગયા. બધાનું કારણ પણ હું છું. 5મા અધ્યાયના 29 શ્લોકમાં ભગવાને કહી દીધું, જે બુદ્ધિમાન મનુષ્ય સારી રીતે જાણે છે તેઓ મારી પ્રેમ ભક્તિમાં પરોવાય છે. આ જ અધ્યાયના આગલા શ્લોકમાં કીધું ભગવાન શ્રી કૃષ્ણએ કે આવી રીતે સંલિગ્ન ભક્તિમાં થઈ શકે છે અને સર્વથા અંતઃકરણ મને ભજે છે. હવે ડેફિનેટલી જે ભક્તિમાં હોય કરે શું, તો કે ભગવાનને ભજે જ હતા. એટલે આ રીતે ભગવાન 8મો શ્લોક આપણે થયો. હવે આપણે 9મો શ્લોક લઈએ. 9મા શ્લોકમાં મારા શુદ્ધ ભક્તોના વિચાર મારામાં નિમગ્ન હોય છે. અહીંયા એક દ્રષ્ટાંત રૂપે છે શ્રીલા પ્રભુપાદાજીનો ફોટો, કે આ ટાઈપના જે ભક્ત હોય છે એટલે કે શુદ્ધ ભક્ત, એના માટે એ રીતે વડ વપરાણ્યો છે. એના વિચારો સમગ્ર રીતે મારામાં જ નિમગ્ન હોય છે, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાં નિમગ્ન હોય છે. એના માઇન્ડમાં બીજા કોઈ ટાઈપના થોટ્સ હોતા જ નથી. કોઈ ટાઈપના બીજા વિચાર આ તે કંઈ આવતું જ નથી. તેમના જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત હોય છે. આપણે બહુ સરસ રીતે જાણી ગયા છે કે 80-81 વર્ષની જયારે એમનું મૃત્યુ થયું ત્યાં સુધી એમણે પોતાના છેલ્લા પાછલી જિંદગીના 50 વર્ષો લગભગ એમણે ભગવાન શ્રી કૃષ્ણની આ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ ફેલાવવામાં જ આપી દીધા. એના સિવાય બીજું એને કંઈ કર્યું જ નહોતું. અને એ કૃષ્ણ કોન્શિયસનેસ મુવમેન્ટ એને જપ દ્વારા ફેલાવી, બુક્સો લખીને ફેલાવી, કીર્તન કરીને ફેલાવી, બધાને બોધ આપીને ફેલાવી, અલગ અલગ મારફત દ્વારા એમણે કન્ટિન્યુઅસલી પોતાનું જીવન મુવમેન્ટ ફેલાવવામાં જ આપી દીધું. એટલે કે જીવન પૂર્ણપણે મારી સેવામાં સમર્પિત કરી દીધું. આખું જીવન પોતાનું ભગવાનને સમર્પિત કરી દીધું. અને તેઓ પરસ્પર બોધ આપી તથા મારા વિશે વાતો કરી પરમ સંતોષ તથા આનંદનો અનુભવ કરે છે. આ જ રીતે અલગ અલગ રીતે એમણે ફેલાવો કર્યો, બુક્સો લખીને બધો બોધપાઠ આપીને કીર્તન કરીને બધાનું, તો એમાં પણ એમ લોકોને આનંદ અને સંતોષ અનુભવે છે. કારણ કે આપણે જાણી ગયા છીએ કે આ ભૌતિક દુનિયામાં જે બધા આપણે જેની પાછળ ભાગીએ છીએ એ કોઈ ચીજ આપણને પરમાનન્ટ હેપીનેસ અને પરમાનન્ટ સુખ આપવાની જ નથી. ક્ષણિકભર આપી શકે છે સુખ,
અને ક્ષણિકભર પછી જ એ સુખ આપણને દુઃખમાં કન્વર્ટ થઈ જાય છે, અથવા તો એ સુખમાંથી મટીને હવે બીજી સુખ માટે આપણે ભાગીએ છીએ અને એને મેળવવાની કોશિશ કરીએ છીએ. એટલે કે એમાંથી આપણને સંપૂર્ણ રીતે આનંદ મળતો જ નથી. અને ડેફિનેટલી આપણને શરીર સુખને તો આનંદ જોતો જ નથી. શરીરને તો ખાલી સુખ ભોગવવું છે બધું, એને બધી ફેસિલિટીઝ એન્જોય કરવી છે, એને બધી એમેનિટીઝ એન્જોય કરવી છે. આનંદ તો આપણી આત્માને જોવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 10મા શ્લોકમાં આપણે લઈએ, ચતુશ્લોક વાળી ગીતામાં. જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરવામાં સતત સમર્પિત રહે છે, તેમને હું એવું જ્ઞાન આપું છું કે જેનાથી તેઓ મને પ્રાપ્ત કરી શકે છે. અહીંયા છે ને એક બહુ આપણે ડીપ મિનિંગ સમજવાનો છે આનો. અહીંયા શ્લોક પ્રમાણે છે કે તેમને હું એવું જ્ઞાન આપું છું. તેમને એટલે કે જે મનુષ્ય મારી પ્રેમપૂર્વક સેવા કરે છે, ભક્તિ કરે છે, એટલે એમને હું એવું જ્ઞાન આપું છું. હવે ડેફિનેટલી જ્ઞાન તો હોય જ એની પાસે, એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ પ્રત્યે ભક્તિને બધું કરતો હોય, સેવા કરતો હોય. તો પછી ભગવાન શ્રી કૃષ્ણ એને એવું પર્ટિક્યુલરલી પાછું બીજું જ્ઞાન ક્યું આપે છે? તો આની એક આપણે હું એક્ઝામ્પલ આપું. આપણે જેમ કે પેલા ખબર છે શાઈ વાળી પેન આવતી, જેમાં આપણે નીબ હતી ઉપર ખોલી અને પછી એમાં આપણે ચેલ્પાર્ક, રોયલ બ્લુ ની જે બધી ઇંક આવતી અને આપણે ઢાંકણામાં કાઢીને આપણે એ પેનની અંદરમાં ઇંક નાખતા અને પછી પાછું ઓલું બંધ કરી અને નીબ બી સરસ મજાની ફિટ કરી અને પછી આપણે લખતા. મેં તો ઘણી આ પેન વાપરી છે, એટલે મને ખ્યાલ છે. કદાચ આપ લોકોમાંથી બી ઘણા લોકોએ વાપરી હશે અને આપને પણ ખબર હશે એ ટાઈપની પેન. તો હવે આ ટાઈપની જે ઇંક પેન વાપરતા, એટલે કે એને ઇન્ડી પેન કહેવાતી અથવા ઇંક પેન કહો કે શાહી પેન કે ગોવિંદ. આપણે શું છે, આપણા બધામાં અત્યારે બુદ્ધિ તો છે, પણ હવે એમાં શું છે, એ જ બુદ્ધિ છે શું? આપણે બધી જે પેન આપણે કહીએ ને, હવે ઈ પેનમાં માની લો આપણે શાહી નો ભરીએ તો એ પેન લખાય? ડેફિનેટલી નો જ લખાય. પણ જ્યારે એમાં શાહી ભરીએ છીએ, આપણે ઇંક ભરીએ છીએ, ત્યારે જ એને પેન લખવાનું કામ કરે છે. તો આપણા બ્રેઇનની અંદરમાં બધામાં એ જે છે ને થોડી ઘણી બુદ્ધિ આપેલી છે ભગવાન શ્રી કૃષ્ણ, પણ એ ટાઈપની બુદ્ધિ નથી કે જે એનાથી આપણે લખી શકીએ. તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેને એવું જ્ઞાન પ્રદાન કરું છું, એટલે કે ભગવાન એવી બુદ્ધિ એને આપે છે કે જેનાથી એ ભગવાનને પ્રાપ્ત કરી શકે. બાકી બધી આપણે બુદ્ધિથી છે ને, બાકી બધી ભૌતિક દુનિયાને બધાની ચીજો પ્રાપ્ત કરી શકીએ, પણ ભગવાનને પ્રાપ્ત કરવા માટેની બુદ્ધિ તો આપણે જ્યારે ભગવાન માટે સરસ રીતે ભક્તિ કરીએ, એના સમર્પણ રીતે જઈએ, એને પૂરેપૂરું આપણે સમર્પિત થઈએ, ત્યારે જ જેને ભગવાન આપણામાં એ બુદ્ધિ આપે છે કે હા ભાઈ, તું મને પ્રાપ્ત કરી શકીશ, અથવા તો હું તને પ્રાપ્ત કરવા માંગુ છું, તું મારો મિત્ર બન, હું તારો મિત્ર બનું. આ ટાઈપની બુદ્ધિ આવે છે. હવે આના દ્રષ્ટાંત રૂપે આપણે એક એક્ઝામ્પલ બી લઈએ, જેમ કે ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજ જેમ આપણે સ્ટોરી પેલા લઈ લીધી છે કે ભાઈ પેલા શું છે, એ અર્થાર્થીના હિસાબે જાય છે, એટલે કે એને કંઈક મેળવવું હતું, એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કરે છે. આપણે 4 ટાઈપના ભક્તો જોઈ ગયા, એમાંથી અર્થાર્થી ટાઈપનો એક ભક્ત હતો. એટલે કે ધ્રુવ મહારાજને કંઈક મેળવવું હતું. શું મેળવવું હતું? કે એટલું મોટું રાજ્ય નહીં મેળવવું હતું. એટલે કે એ રીતે એ ભગવાન શ્રી કૃષ્ણ માટે એને જ્ઞાન તો હતું જ, એટલા માટે જ એની ભક્તિ માટે કરવા ગયો. હવે એ જાય છે ભક્તિ કરવા માટે, પણ ઈચ્છા માટે કરવા માટે જાય છે. હવે જેવી જેવી ભક્તિમાં સંલગ્ન થાય છે અને પ્રેમપૂર્વક ભગવાનની સેવા કરે છે, ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ એને બુદ્ધિ આપે છે. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ એને દર્શન આપે છે, ત્યારે જે પોતે પર્પસથી આવ્યો હતો, એ પર્પસ કહેતો જ નથી કે ભાઈ હું આ પર્પસથી ને આવ્યો હતો કે ભાઈ મને રાજ્ય જોઈએ. ત્યારે બધું ભૂલી જાય છે અને કહે છે કે ભાઈ મને તમારી પ્રાપ્તિ થઈ ગઈ, એનાથી વધારે મને કાંઈ જોતું નથી. પણ ભગવાન શ્રી કૃષ્ણ ખુશ થઈને એને ધ્રુવ લોકનો તારો આપે છે. તો આ ટાઈપના આપણે કહી શકીએ કે હવે આ એની બુદ્ધિ આવી, એટલે કે એને બુદ્ધિ હતી, પણ એ ટાઈપની બુદ્ધિ નહોતી કે હું ભગવાનને પ્રાપ્ત કરું. એ ટાઈપની બુદ્ધિ હતી કે ભાઈ હું એક અલગ રાજ્ય અથવા કે હું મોટું રાજ્ય પ્રાપ્ત કરું કે જેનાથી કરીને મારા પિતા બી મને સરખો ભાગીદાર માને અને પોતાના ખોળામાં બેસાડે. એટલે એવા ભાવથી જાય છે. પછી એને એ જયારે સરસ મજાની ભક્તિમાં લાગે છે, ત્યારે જ એને ભગવાન એને આ ભક્તિ પ્રદાન કરે છે, અથવા તો એ બુદ્ધિ પ્રદાન કરે છે, અથવા તો એ જ્ઞાન પ્રદાન કરે છે કે જેથી કરીને એને સમજાઈ જાય છે કે ના ભાઈ, ભગવાનની પ્રાપ્તિ સિવાય સર્વોચ્ચ કોઈ ચીજ છે જ નહીં. એની પ્રાપ્તિ જ સંપૂર્ણ છે અને એ જ ઉત્તમ ચીજ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો અહીંયા મતલબ છે આ 10મા શ્લોક દ્વારા, કે જે આપણે ચતુર્થી શ્લોકી ગીતામાં છે કે એવું જ્ઞાન આપું છું. અને એક્ઝામ્પલ તો જસ્ટ ખાલી તમને યાદ રાખવા માટે, સમજવા માટે મેં આપ્યો કે જેથી કરીને આપ કનેક્ટ કરી શકો એને. હવે 11મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ 11મા ચતુશ્લોકમાં કહે છે, ભક્તો ઉપર વિશેષ કૃપા કરવા માટે તેમના હૃદયોમાં નિવાસ કરનારો હું છું. ડેફિનેટલી આપણા હૃદયમાં તો છે જ ભગવાનનો અંશ. જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે અજ્ઞાનજન્ય અંધકારને દૂર કરું છું. હવે અહીંયા ભગવાન શ્રી પાછી એ ચીજ એડિશનલ એક્ટિવિટી કહે છે કે હું એ ભક્તો માટે કરું છું. પહેલા તો કહી દીધું ભાઈ જ્ઞાન પ્રદાન કરું છું,
કે જેથી કરીને મને પ્રાપ્ત કરી શકે. હવે જેવી રીતે ભક્તો માટે એડિશનલ કૃપા, જેમ મેં કીધું ને અહીંયા એક્સ્ટ્રા ક્લાસ ચાલી રહ્યા છે, એવી રીતે એને કૃપા કરવા માટે કોઈ ટીચર શું છે એક્સ્ટ્રા ટીપ આપે, એક્સ્ટ્રા હિન્ટ્સ આપે, કોઈ ચીજ યાદ કરવા માટે, કોઈ ચીજ મેળવવા માટે, કે ભાઈ એક્ઝામમાં આમ ટાઈપનો પ્રશ્ન આવે તો તારે આવી ટાઈપનો જવાબ આપવાનો, એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણના હિસાબે અહીંયા એક એક્સ્ટ્રા જ્ઞાન આપે છે કે ભાઈ જ્ઞાન રૂપી પ્રકાશ દીપક વડે અજ્ઞાન અંધકારને દૂર થાય છે. હવે આને પણ એક આપણે એક્ઝામ્પલ દ્વારા સમજી લઈએ, જેમાં આપણે માની લ્યો આપણે ઊભા હોઈએ, હવે થોડું અંધારું ને હોય અથવા તો થોડી ડીમ લાઇટ ને હોય, તો આપણે જે ઊભા હોય આપણો જ પડછાયો આપણી આગળ પાછળ કેમ કે આપણો પડતો હોય જે પ્રમાણે લાઇટનું ડિરેક્શન હોય. તો હવે જેવી રીતે ફૂલ્લી પ્રકાશિત થઈ જાય, માની લો ડીમ લાઇટ બંધ થઈ ગઈ અને જેવું સૂરજ ઉગી ગયો એટલે કે પ્રકાશમય થઈ ગયો, તો એ પડછાયો ઓટોમેટિક વયો જાય. તો આ રીતે જ આપણે પડછાયો જે છે એ આપણું અંધકાર છે, એટલે કે અજ્ઞાન છે. હવે થોડું ઘણું બી લેશ માત્ર બી આપણે ભક્તમાં જો રહી ગયું હોય અજ્ઞાન રૂપ, તો એ ભગવાન શ્રી કૃષ્ણ શું કહેશે, જ્ઞાન રૂપી પ્રકાશને દીપક વડે પ્રગટાવે છે, એટલે કે સૂરજ પ્રગટે છે, અને જે પડછાયો હતો, જે અજ્ઞાન રૂપી પડછાયો હતો, એ ઓટોમેટિકલી વેનિશ થઈ જાય છે, ગાયબ થઈ જાય છે, લુપ્ત થઈ જાય છે, અને એનું બધું અજ્ઞાન વયું જાય છે. એટલે આ ભગવાન શ્રી કૃષ્ણની એડિશનલ કૃપા થાય છે એના ભક્તો ઉપર, અને એનું જે કાંઈ પણ અજ્ઞાન ને બધું જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ એના મનની અંદરમાં, એના આત્મા દિલની અંદરમાં, એક હૃદયની અંદરમાં, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે હૃદયમાં નિવાસ કરનારું છું, અને હૃદયની અંદર જ એક પ્રકાશ પ્રગટે છે, દિવ્ય પ્રકાશ પ્રગટે છે, અને પ્રકાશથી આપણું બધું અજ્ઞાન ની બધું દૂર થઈ જાય છે. હવે આપણે જોઈએ 12મો 13મો. હવે અહીંયા 12, 13 અને 14 હજી આગળ બી શ્લોક આવશે કે જેમાં છે ને અર્જુન હવે ટોટલ શરણાગતિ લઈએ છે. અહીંયા સુધી શું છે, ભગવાન શ્રી કૃષ્ણ જે મેઇન એક્સ્ટ્રા ક્લાસ જે ચાલતા હતા ને, એક્સ્ટ્રા ક્લાસ એકવાર પૂરા થઈ ગયા. હવે પૂરા થઈ ગયા પછી અહીંયા હવે અર્જુન ટોટલી 100% શરણાગતિ લે છે. અને અત્યાર સુધી ભગવાન શ્રી કૃષ્ણએ જેટલું બી જ્ઞાન આપ્યું ને, બીજા અધ્યાયથી લઈને 10મા અધ્યાય સુધી, અત્યારના શ્લોક સુધી, એ બધી એક એક નાની ચીજ યાદ કરીને રિપીટ કરે છે, અને ભગવાન શ્રી કૃષ્ણને કહે છે હું આપને આવી રીતે સ્વીકારું છું, હું આપને આવી રીતે માનું છું, હું આપે જે કીધું આ પ્રમાણે સત્ય છે, તમે જે કીધું આ પણ બરાબર છે, અને એ બધું એ સ્વીકારે છે. એ હવે આપણે જોશું 12, 13 અને આગળ 14મો અને 15મો શ્લોક બી આવશે. એ પ્રમાણે અર્જુને કહ્યું, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પરમધામ. હવે એક ચીજ ખાલી તમે જોતા જજો, કોમા કરીને બધી ચીજ આપણે કવર કરેલી છે એ રીતે જ છે. જેમ ચતુશ્લોકી ગીતામાં બી બધું કવર કરેલું હતું, અને થોડું ઘણું એડિશનલ ચીજ બી આપણે સેમાં ક્લેરિફિકેશન રીતે. હવે આમાં પણ અર્જુન જે કહે છે, આ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છો, પરમ ધામ છે, ભગવાનનું આપણે ધામ વિશે બી જાણી ગયા, પરમ પવિત્ર, ડેફિનેટલી પવિત્ર જ છે જ, પરમ સત્ય છો, એટલે કે એકદમ આત્મા જે છે એ સત્ય છે. આપ સનાતન, દિવ્ય, આદિપુરુષ, અજન્મા તથા મહાનતમ છો. હવે આમાંથી કોઈ બી આપણે પૂછવું હોય તો પૂછી શકો છો, બાકી આ બધી ચીજ આપણે કવર કરી લીધી છે. હવે અહીંયા પછી કે છે, આ બધી ચીજ કીધા પછી પોતે એડમિટ કરી લીધી, પોતે કન્ફર્મ કરી લીધી પછી, નારદ, દેવલ તથા વ્યાસ જેવા સર્વ ઋષિઓ આપના વિશે આ સત્યનું સમર્થન કરે છે, અને હવે આપ સ્વયં મને તે જ કહી રહ્યા છો. હવે આ ચીજને જરાક સમજી લઈએ આપણે. હવે એ ટાઈમમાં શું છે, ગુરુકુલ ને બધું ચાલતું, તો ગુરુકુલ ની બધામાં શું છે, આપણે આપણા વેદો ને બધાનું જ્ઞાન આપવામાં આવતું. તો હવે વેદો ને બધામાં જે બધા મહર્ષિઓ હતા, મોટા મોટા ઋષિ મુનિઓ હતા, જે મોટા મોટા સંતો હતા, એ બધાનું બી ઉદાહરણ લઈને આખું એ બધું આપણે જેમ કે ને એ લોકોનું સિલેબસ હતું. તો એ અર્જુન જયારે ગુરુકુલમાં ને બધામાં ગયો હશે, માની લ્યો, ત્યારે એને આ બધી ચીજો ભણેલી હતી, સાંભળેલી હતી અને સમજેલી બી હતી. એટલા માટે આ બધી ચીજને કહે છે કે તમે જે અત્યારે બધું જે મને કીધું, એ કોના એક્ઝામ્પલ આપીને કહે છે, તો કે નારદ મુનિના, બ્રહ્માજીના પુત્ર નારદ મુનિ, જે વેદ વ્યાસ મુનિના બી ગુરુ હતા, દેવલ તથા વ્યાસ મુનિ, આ બધા સર્વ ઋષિઓએ આપણા વિશે આ જ સત્યનું સમર્થન કીધું છે. આપણા શાસ્ત્રોમાં બધું આ જ ચીજ લખેલું છે, અને હવે આપ સ્વયં પોતે મને એ કહી રહ્યા છો. એટલે કે બેમાં કોઈ જાતનો કોઈ ડિફરન્સ નથી. પોતે જે ગુરુકુળમાં ને બધું શીખો, અને અત્યારે જયારે ભગવાન શ્રી કૃષ્ણ જે સાક્ષાત એની સામે ઉભા છે, અને એ પોતે કહે છે કે તને આ જ્ઞાન હું પુનઃ કહીશ, કારણ કે એ આપણે ચોથા અધ્યાયમાં જોઈ ગયા, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગુરુ શિષ્ય પરંપરા તૂટી હતી, જ્ઞાન લુપ્ત થઈ ગયું હતું, એટલા માટે હવે હું તને ફરીથી કહી રહ્યો છું. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણ કહી રહ્યા છે, અને જે અર્જુન એના શાસ્ત્ર પ્રમાણે બધું ગુરુકુળમાં સાંભળ્યું હતું, વાંચ્યું હતું અને ભણ્યો હતો, એ બંને ચીજને કોઇન્સિડન્સ થાય છે, બંને ચીજમાં કોઈ ફરક છે નહીં, એ પોતે પાછો એડમિટ બી કરે છે.
હવે પાછું 14મા અને 15મા શ્લોકમાં અર્જુનને જ પોતાની આગળનું સમજાવે છે. એ કૃષ્ણ, આપ મને જે બધું કહ્યું તે મને હું સર્વ સાચું માની સ્વીકારું છું. એટલે કે પોતે સાચું બી માનીને બધું એકદમ 100% શરણાગતિ અહીંયા લઈ લે છે. હે પ્રભુ, ન તો દેવો કે ન તો દાનવો આપણા સ્વરૂપને જાણે છે. આ જ અધ્યાયમાં બી સ્ટાર્ટિંગમાં ભગવાને એ ચીજ કીધી હતી. આપણે એક એક્ઝામ્પલ બી લીધું એમાં, મેરેજ એનિવર્સરી ને એવી રીતે કે ભાઈ કોઈ આપણે આપણા પેરેન્ટ્સના લગ્નમાં ગયો એવી જ રીતે એ રીતે આપણા સ્વરૂપને જાણવા માટે કોઈ સમર્થ છે નહીં, કારણ કે એ લોકો તો એનો સ્ત્રોત જ તમે છો, તો કેવી રીતે એ લોકો તમને જાણે. એ પણ ફરીથી અર્જુન કહે છે. પછી 15મા શ્લોકમાં કહે છે કે હે પુરુષોત્તમ, હે સર્વના ઉદ્ભવ સ્થાન, હે સમસ્ત જીવોના સ્વામી, હે દેવોના દેવ, હે વિશ્વના સ્વામી, એટલે કે બધા વિશ્વના બધા લોકોના સ્વામી, બધા દેવોના દેવ, એકમાત્ર આપ જ પોતાની અંતરંગ શક્તિથી આપને જાણો છો. એટલે કે અહીંયા અર્જુન એક ટાઈપથી કહે છે કે આ બધું જે ચીજ તમે કીધું એ બધું બરાબર છે, બધું એગ્રી બી થાય છે, બધું એકબીજાની સાથે જે બધું ભણેલું છે એની સાથે મળે બી છે. દેટ મીન્સ આપ જ આપણી શક્તિ દ્વારા આપ પોતાને જ જાણો છો કે ભાઈ આજે તો તમે કીધું, હવે તમે જે કીધું એ બધું તમે પોતે જ જાણો છો, તમારા સિવાય બીજું તો કોઈ આટલું બધું જાણતું જ નથી. હવે અહીંયા અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહેશે કે હું આપને આ ભૌતિક દુનિયામાં કેવી કેવી રીતે જાણી શકું અને અનુભવી શકું. ત્યાર પછી ભગવાન શ્રી કૃષ્ણ 38મા શ્લોક સુધી આપણને કન્ટિન્યુઅસલી કે રનિંગ ટ્રેનમાં બેસીને દોડાવે છે અને કહે છે કે જો હું તને અહીંયા દેખાઈશ, હું તને અહીંયા દેખાઈશ, હું તને વાં દેખાઈશ, આમાં આ દેખાઈશ, આમાં આવી રીતે દેખાઈશ. એટલે કે આપણને સાક્ષાત આપણને અનુભૂતિ કરાવે છે કે આ બધું ભગવાન થકી જ છે ને આ બધું ભગવાન જ છે એ રીતે. હવે આપણે જોશું આગલા બધા શ્લોકમાં કે ભગવાન શ્રી કૃષ્ણ એનું વિભૂતિ વર્ણન કઈ કઈ રૂપમાં કેવી કેવી રીતે કરાવે છે. તો હવે 17મા અને 18મા શ્લોકમાં હજી ભગવાન અર્જુન કહે છે કે હે કૃષ્ણ, હે પરમયોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું જાય છે અને કેવી રીતે આપને જાણી શકું. હે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર, આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવે છે. એટલે કે હવે અર્જુન જાણવા માંગે છે કે હું આ ભૌતિક દુનિયામાં આપણે કેવી રીતે યાદ કરી શકું, કેવી રીતે જાણી શકું, કેવી રીતે અનુભવી શકું. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય તથા ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. હું આપના વિશે શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્ત થતો નથી. આપણે જોયું હતું ને આગલા શ્લોકમાં મેં કીધું અર્જુન જ પાછો કહેશે કે હું તૃપ્ત થતો નથી. એટલે કે હવે અર્જુનને એક ટાઈપનો નશો ચડી રહ્યો છે. શેનો નશો? તો કે ભાઈ ભગવાનની વિસામાં ઓર ને ઓર જાણવાનો, ઓર ને ઓર ઇન્ફોર્મેશન ગેધર કરવાનો, ઓર ને ઓર એને ઓળખવાનો. આ રીતે આપણે જેમ ભાવતું હોય ને કે ભાઈ માની લો આપણને શ્રીખંડ કા બાસુદી કોઈ ભાવતું હોય અને એક વાટકો થોડો ખાઈએ પછી આપણે કહે ને હજી આપો, હજી આપો, કારણ કે હવે મારી નથી ધરાતું. એ રીતે અર્જુન કહે છે કે મને હું તૃપ્ત થતો નથી. કેમ કે હું આપના વિશે બધું સાંભળવા ઈચ્છું છું અને તેમ આપના શબ્દો રૂપી અમૃતનું વધુ ને વધુ આસ્વાદન કરવા ઈચ્છું છું. આ રીતે હવે ભગવાન શ્રી કૃષ્ણને એ રિક્વેસ્ટ કરે છે કે ભાઈ મને તમે ઓર સંભળાવો અને હું આપનું આ આસ્વાદન કરવા, અમૃતપાન કરવા ઈચ્છું છું અને કેવી કેવી રીતે આપણને આ ભૌતિક દુનિયામાં જાણો. હવે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવવાનું શરૂ કરશે અને 38મા શ્લોક સુધી કન્ટિન્યુઅસ ચાલશે આપણે. એટલે કે 19મા શ્લોકથી ભગવાન શ્રી કૃષ્ણ કહેવાનું શરૂઆત કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હવે હું તને મારા ફક્ત મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય તો અપાર છે, અનલિમિટેડ છે, ઇન્ફાઇનાઇટ છે. એટલે કે જે ઇમ્પોર્ટન્ટ છે એ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. હવે આ જે છે ને આપણે 21મા શ્લોકથી લઈને 38મા શ્લોકની એક આખી સ્લાઇડ બનાવેલી છે, 2-3, કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ક્યાં ક્યાં ચીજમાં કેવી કેવી રીતે હું મોજૂદ છું. આજે આ બધી ચીજ છે ને ભગવાન શ્રી કૃષ્ણ બધામાં એક એક સિમ્બોલિક લે છે. એટલે કે સૌથી વધારે પાવરફુલમાં પાવરફુલ એ ચીજ હોય એમાં જેમ કે આપણે અહીંયા માની લઈએ સૂર્યનું શું હોય તો કે ભાઈ પ્રકાશ. સૂર્યની સૌથી પાવરફુલ ચીજ શું છે તો ભાઈ પ્રકાશ આપવાની, એટલે કે લાઈટ આપવાની એની શક્તિ છે. એટલે કે પ્રકાશ પણ હું જ છું. પછી જેમ કે આપણે બધા દેવો એટલે કે બધા દેવતાઓ અને ઋષિઓ જે છે એમાં સૌથી વધારે કોણ તો કે ભાઈ નારદ મુનિ. આપણે નારદ મુનિનું પેલા નામ લઈએ છીએ કારણ કે બ્રહ્માજીના પુત્ર હતા એ પ્રમાણે. તો એ કે ભાઈ એમાં નારદ હું છું. એટલે આનો મતલબ એમ નથી કે બધા ઋષિઓમાં ફક્ત નારદ જ ભગવાન શ્રી કૃષ્ણ છે, બાકી બધા ઋષિ મુનિ અલગ છે, એમ નથી. આપણે ઓલરેડી જોઈ ગયા છે કે બધાનો સ્ત્રોત આજ બધા આપણે સપ્તગણ ઋષિઓ ને બધા આપણે મનુઓ છે એના દ્વારા જ આપણે આવેલા છે. એટલે કે દરેક ચીજ, જીવ પ્રાણી, મનુષ્ય પ્રાણી, સ્થાવર, જંગામ, જે કાંઈ પણ વસ્તુ છે બધામાં એક એક સિમ્બોલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ લીધેલું છે અને એ કહે છે કે એ ચીજ હું છું. હવે જેમ કે પાણીનો અહીંયા પાણીના સ્થાનો, જળ સ્ત્રોત, એટલે કે એમાં એક્ઝામ્પલ લે છે ભગવાન શ્રી કૃષ્ણ મહાસાગરનો. એટલે તેનો મતલબ એમ નહીં કે ભાઈ કુવામાં ભગવાન શ્રી કૃષ્ણનો અંશ નથી, નદીમાં અંશ નથી, અથવા તો નાના નાના છાબક હોય એમાં અંશ નથી. બધી ચીજમાં એટલે કે
પાણીના સિમ્બોલ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ મહાસાગરને લીધો, પણ જ્યાં જ્યાં આપણને પાણી દેખાય ત્યાં પણ ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધી ચીજનું વર્ણવે છે. તો આ સ્લાઇડ તો આપની સમક્ષ આવી જશે, આપ આપણે ફોલો કરી શકો છો. એ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ભૌતિક દુનિયામાં આપણે અનુભૂતિ કરી શકીએ છીએ. આનું સંક્ષિપ્ત રૂપમાં એકવાર આપણે 7મા અધ્યાયમાં શોર્ટમાં આપણે જોઈ ગયા હતા, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ભાઈ પાણીનો સ્વાદ હું છું, સૂર્યનો પ્રકાશ હું છું, ચંદ્રનો પ્રકાશ હું છું, ધરતીની સુગંધ હું છું, એવી રીતે. અને અહીંયા ઘણી બધી ચીજો એવી રીતે વર્ણવે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો આજ આપની સમસ્યા બધી છે, તો તમે જોઈ શકો છો. જેમ કે આમાં છે માછલીઓમાં બી શું પાવરફુલ માછલી કે શાર્ક, એટલે કે શાર્ક પણ હું છું. નદીઓમાં બધી જે નદીઓ જે છે પવિત્ર નદીઓ, એ બધામાં જેમ કે ગંગા આપણે સૌથી પહેલા લઈએ તો ગંગા પણ હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એનો બધાનો ઐશ્વર્ય વર્ણવે છે. હવે એક આપણે સિમ્બોલિક રીતે આખા પિક્ચરને આપણે પિક્ચરાઇઝ રીતે જોઈ લઈએ. પેલા બધું શબ્દ રીતે હતું એમાં વર્ણવેલું. આપણે જેમ કે હવે આપ પણ જો મને કહેશો તો મને ઓર ખુશી થશે કે ભાઈ આમાં બધા કોણ કોણ છે, કેવી રીતે. જેમ કે આ પહેલો ફોટો કોનો છે? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. ઓકે, જેમ કે આપણે ઇન્દ્ર, પછી શંકર ભગવાન માંથી અહીંયા શું નીકળે છે તો કે ગંગા, આ ઐશ્વર્ય ઘોડો, અહીંયા ચંદ્ર, પછી આપણે આ બ્રહ્મા, પછી આપણે નારદ મુનિ, આ અર્જુન છે. એવી રીતે આ વાસુકી સર્પ, શેષનાગ સર્પ બધા આવેલા છે. આ આપણે કુબેર દેવ, આ બધા એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે આ બધાનું ઓરિજિન હું પોતે જ છું અને બધામાં હું જ છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવે છે 38મા શ્લોક સુધી. હવે 39મા અને 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ વર્ણવવા પછી શું કહે છે કે ભાઈ વળી હે અર્જુન, હું સર્વ અસ્તિત્વનો જનક બીજ છું. એટલે કે બધી ચીજનું જે જનક બીજ છે, એટલે કે જર્મિનેટિંગ સીડ, એટલે કે સૌથી પહેલા આપણે બીજને આપણે જમીનમાં વાવીએ પછી એમાંથી બધું ઉગે ને, તો એ રીતે બધા જીવોમાં જે જનક બીજ છે અથવા તો જર્મિનેટિંગ સીડ છે અથવા પ્રોડ્યુસિંગ સીડ જે છે એ જનક બીજ હું છું. સ્થાવર કે જંગમ એવો કોઈ જીવ નથી કે જે મારા વિના અસ્તિત્વ ધરાવી શકતો હોય. એટલે કે આ સમસ્ત જગતમાં આ ટાઈપનો શ્લોક આપણે 7મા અધ્યાયમાં બી કવર કરેલો હતો કે બધી ચીજો જે કાંઈ પણ છે ચર અથવા અચર એમાં વર્ડ હતો, અહીંયા વર્ડ છે આપણે સ્થાવર અથવા જંગમ. એનો મિનિંગ જ છે કે ભાઈ લિવિંગ નોન લિવિંગ અથવા મૂવિંગ નોન લિવિંગ. એવી રીતે બધી ચીજોમાં હું જ છું અને કોઈ ચીજનું અસ્તિત્વ મારા વગર છે જ નહીં. પછી 40મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હે વીર પરંતપ, મારી દૈવી વિભૂતિઓનો અંત નથી. એટલે કે જેમ સ્ટાર્ટ કર્યા પહેલા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અપાર છે. હવે અહીંયા પણ શું કહે છે કે જેનો અંત નથી. એટલે કે અપાર એટલે કે લિમિટલેસ અને અંત એટલે કે ઇન્ફાઇનાઇટ છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારું વિભૂતિઓ તો ઇન્ફાઇનાઇટ છે. મેં તને જે બધું કહ્યું તે તો મારી અનંત વિભૂતિઓનો એક સંકેત માત્ર છે. જસ્ટ એક આપણે કહીએ ને ટીપ ઓફ ધ આઈસબર્ગ અથવા તો આંગળીના ટેરવા બરોબર. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે આટલું બધું મેં તને વર્ણવ્યું એ જસ્ટ એક સ્મોલ ટીપ ઓફ આઈસબર્ગ છે અથવા તો મારા આંગળીના ટેરવા બરાબર છે. જસ્ટ એક ખાલી સિગ્નલ રૂપે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 41મા શ્લોકમાં, તું જાણી લે કે સમગ્ર ઐશ્વર્ય, એટલે કે જેટલું આ બધી ચીજમાં છે બધું ભગવાન થકી જ છે. કારણ કે બધું ઐશ્વર્ય ભગવાન પોતાનામાં જ છે અને ઐશ્વર્યમાંથી ભગવાને ત્યાગીને આ બધાનો ઐશ્વર્ય બનાવેલો છે. સૌંદર્ય તથા તેજસ્વી સર્જનો, એટલે કે બ્યુટી, ફેમ, વેલ્થ, નોલેજ, શક્તિ બધું જ આવી ગઈ જે આપણે 6 ઐશ્વર્ય લીધા તથા તેજસ્વી મારા તેજના એક સ્ફુલિંગ માત્રથી ઉદ્ભવે છે. સ્ફુલિંગ માત્ર એટલે કે અહીંયા આપણને એક્ઝામ્પલ આપણું આપણે જેમ માચીસ હોય, માચીસની એક કાંડી કાઢીને આપણે એના જે બારમાં બારૂદ હોય એની સાથે આપણે પેલા ઘર્ષણ કરાવીએ એટલે કે અગ્નિ રૂપે પ્રગટે. હવે એ અગ્નિથી આપણે જે ગેસ પ્રગટાવવું હોય બધું કાંઈ બી આપણે પ્રગટી જાય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ જસ્ટ એક ખાલી માચીસની કાંડી છોડે અને એના દ્વારા આખી આ ભૌતિક દુનિયાને બધું સર્જન થઈ જાય છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે. કારણ કે એના આગલા અધ્યાયમાં કીધું એ પ્રમાણે મારો અંશ છે, ખાલી નાનકડો ભાગ છે. અને એનો ઉદ્ભવ બી કેવી રીતે એટલે કે ઓરિજિન કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કરે છે, જેમ ભગવાન શ્રી કૃષ્ણ કીધું ને કે બધાનું હું જીવદાતા પ્રદાતી બીજ છું. એ બીજ કેવી રીતે
પણ બધામાં હોમે છે તો કે જસ્ટ એક ખાલી માચિસની કાંડી છોડે છે અને આખું ભૌતિક દુનિયાને બધું આપણે સર્જન થઈ જાય છે. બીજો એક એક્ઝામ્પલ હજી આપું, જેમ કે આપણે આજકાલ માચિસ ને બધી નથી યુઝ કરતા, આપણે લાઇટર યુઝ કરીએ છીએ ગેસ પ્રગટાવવા માટે. તો લાઇટર આપણે દબાવીએ તો એક નાનકડો એમાં સ્પાર્ક થાય, એટલે કે સ્પાર્ક શું છે એને કહેવાય સ્ફુલિંગ. એટલે જે સ્પાર્ક થાય એનાથી તરત ને તરત આખું ગેસ પ્રગટી જાય છે. તો એ રીતે ભગવાન બી જસ્ટ ખાલી સ્પાર્ક કરે ને અને આખું ભૌતિક આ જે જગત જે છે એ એક્ઝિસ્ટન્સમાં આવી જાય અને જસ્ટ ખાલી આમ કરે એટલે આખું નાશ બી પામી જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ છે આ 41મા શ્લોકમાં. હવે 42 શ્લોક, જે આપણે લાસ્ટ શ્લોક છે આ અધ્યાયનો. પરંતુ હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? આ બધું તને શું જરૂર છે? હું તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને ધારણ કરું છું. એટલે કે પોતાનો જે એક અંશ છે ને એ અંશ ઉપર જ આખું બ્રહ્માંડ ભગવાન શ્રી કૃષ્ણ ધારણ કરી રહ્યા છે. હવે આપણને ઘણી વાર એમ થાય કે ભાઈ આટલું મોટું ભગવાન શ્રી કૃષ્ણને બધું કેવી રીતે મેનેજ ને બધું કરતા હશે, કેવી રીતે સુપરવાઇઝ કરતા હશે, કંટ્રોલ કરતા હશે, એ બધાની મેકેનિઝમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને 8મા અધ્યાયમાં સમજાવી હતી. એટલા માટે અહીંયા એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી અર્જુનને કહે છે આ બધું સર્વ વિગતવાર જ્ઞાનની શી જરૂર છે? આ બધું ચીજ એક મારો નાનકડો પાર્ટ છે. જ્યારે તું મને સર્વસ્વ જાણી રહ્યો છે, મને જ ઓળખી ગયો છે અને મારી પાસે આવવાનો છે, તો આ બધું તને જાણીને શું મતલબ એનો? આ રીતે આપણે અહીંયા 10મો અધ્યાય પૂરો થાય છે. આજે થોડો ઘણો ટાઈમ છે કારણ કે અધ્યાય થોડોક નાનો હતો, 42 શ્લોક બરાબર હતા, પણ એમાં લગભગ 20 થી વધારે શ્લોક હતો જે આપણે ભગવાન શ્રી કૃષ્ણની જે વિભૂતિ વર્ણવવાની છે એમાં વયા જાય છે. મેઇન શ્લોક આપણે 700 શ્લોકી લેવાના હતા, પછી આપણે ચતુશ્લોકી ગીતા 4 શ્લોકમાં સમજી આપણે, ત્યાર પછી જે અર્જુનની શરણાગતિ હતી કે પોતે 12 શ્લોકથી લઈને 15મા શ્લોક સુધી જે બધી ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે, ભગવાન શ્રી કૃષ્ણની બધી ચીજને પોતે કહે છે હા હું એગ્રી કરું છું, એડમિટ કરે છે, સાચું છે, બધાએ કીધું એની સાથે મળે બી છે એ પ્રમાણે. અને 18 અને 19મા શ્લોકમાં જયારે ભગવાન શ્રી કૃષ્ણની વિનંતી કરે છે કે ભાઈ ઓર ને ઓર જાણવા માંગુ છું, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકથી એના વિભૂતિનું વર્ણન કરે છે, જે 42મા શ્લોક સુધી ચાલે છે. આપણે હવે આમાં એક ચીજ આપણે મેઇન સમજવાની છે કે જે ભગવાન અર્જુન જયારે 12મા શ્લોકથી લીધે આપણે 16મા શ્લોક સુધી બધી એડમિટ કરે છે બધી ચીજ, તો આપણે પણ એ રીતે ભગવાન શ્રી કૃષ્ણના સરસ મજાના ભક્ત બનીને આપણે એ બધી એટલે કે આપણે સંપૂર્ણ ગીતાને આપણે એડમિટ કરવી જોઈએ. એમ નથી કે આપણે ભગવાન 700 શ્લોકમાંથી 500 શ્લોક માનીએ, 600 શ્લોક માનીએ અને 50 શ્લોકમાં આપણે થોડું ઘણું કે ભાઈ આમાં મને ડાઉટ છે, આમાં થોડું હજી કન્ફ્યુઝન છે અને આ 50 શ્લોક તો મને કઈ કામના લાગતા જ નથી, આ બધા બેકાર છે, આમાં કઈ નથી. એવી રીતે નથી. આપણે સંપૂર્ણ રીતે જેમ અર્જુને બધું સંપૂર્ણ રીતે એડમિટ કર્યું ને એ રીતે સંપૂર્ણ રીતે આપણે ભગવાન શ્રી કૃષ્ણની આજે મુખેથી નીકળેલી ભગવદ્ ગીતા છે એને સંપૂર્ણ રીતે આપણે સ્વીકારવી જોઈએ, એને માનવી જોઈએ, એનું અધ્યયન કરવું જોઈએ, એને આપણા મનમાં ઉતારવી જોઈએ અને લાસ્ટ બટ નોટ ધ લીસ્ટ એને આપણે આચરણમાં મૂકવી જોઈએ. ત્યારે જઈને આપણે ભગવાન શ્રી કૃષ્ણને સરસ રીતે સમજ્યા હોઈ શકીએ, આપણે કહી શકીએ અથવા તો સમજવાની આપણે શરૂઆત કરવાની કહી શકીએ. અને જે રીતે જો આપણે ભગવાનને સમજતા જઈએ આપણા બધા દ્વાર એક એક કરીને ખુલતા જાય છે. સૌપ્રથમ શરણાગતિ, શરણાગતિ પછી આપણે ભક્તિ માર્ગનો દ્વાર, ભક્તિ માર્ગનો દ્વાર પછી આપણે અંતમાં દ્વાર આવે છે ભગવાનની પ્રાપ્તિનો દ્વાર, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્ટેજ બાય સ્ટેજ આ જ અધ્યાયમાં સમજાવ્યું કે મને પ્રાપ્તિના દ્વાર ખુલે છે, મારી ભક્તિના દ્વાર ખુલે છે. ક્યારે? તો કે પહેલા શરણાગતિ લઈએ અને આ બધી ચીજ આપણે પૂરેપૂરી સંપૂર્ણ રીતે એડમિટ કરીએ ત્યારે. કાંઈક પણ એમાં હશે એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ સંલિગ્ન નથી થતો તો પછી એ મારામાં ભક્તિમાં લીન નથી થઈ શકતો, કારણ કે ડાઉટ અને કન્ફ્યુઝનની સાથે આપણે કિંતુ પરંતુની સાથે ક્યારેય ન થઈ શકીએ. અને જો સંપૂર્ણ રીતે સંલિગ્ન થાય એમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે કે આ લેશ માત્ર બી એમાં શંકા નથી. તો આ રીતે આપણે અહીંયા 10મો અધ્યાય પૂરો થાય છે. હવે જો કોઈને પ્રશ્ન હોય તો આપણે લઈ શકીએ છીએ. આજે મારા ખ્યાલથી ટાઈમ સારો એવો છે આપણી પાસે. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શ્લોક નંબર 23માં રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું. તો એ કુબેર એ તો ભગવાન છે ને. આપણે લક્ષ્મી પૂજનના દિવસે ધનની પૂજા કરીએ છીએ. તો રાક્ષસોમાં ધનપતિ કુબેર હું છું એટલે એ રાક્ષસ સ્વરૂપો છે કે દેવ સ્વરૂપે? કુબેર છે ને એકચ્યુઅલી એક પ્રતીક છે અને આપણે એને માનીએ છીએ એકચ્યુઅલી દેવી દેવતાઓનો પાર્ટ છે. હવે તમે જે કીધું ને આ રહ્યું અહીંયા છે, અહીંયા બી આવે છે કુબેર નું નામ.
શેમાં હતું મેં વાંચ્યું તો આમાં બી તમારે કુબેર અને તમારી જે વાત કીધી તમે બરોબર જ કીધેલી છે. એકચ્યુઅલી કુબેર છે ને દેવી દેવતાઓના પાઠ છે અને કુબેરની આપણે પૂજા લક્ષ્મી તરીકે કરીએ છીએ. એટલા માટે આપણે તમે જોજો ઘણી વાર આપણે કોઈ લોકો લક્ષ્મીજીને પૂજે છે પણ કુબેરજીને પૂજતા નથી. કારણ કે કુબેરજીની છે ને થોડી આસ્તે આસ્તે અધોગતિ થઈ છે. અથવા તો તમે કહી શકો કે ભાઈ એ બેની વચ્ચે આવી ગયા છે. દેવી અને દેવતાઓ અને રાક્ષસો એ બેની વચ્ચે કુબેરજી આવી ગયા છે. એ રીતે આપણે ઘણા લોકો એને એવોઇડ બી કરે છે. આર્યો હા જો યક્ષો અને રાક્ષસ એમાં આપણે નામ છે વિતેશ અથવા તો કુબેરા. તો યુ આર રાઈટ રાજેન્દ્ર પ્રભુજી. ઈચ્છે બેની વચ્ચે છે તમારે. એટલે અહીંયા પણ જો યક્ષો અને રાક્ષસ બે વપરાણા છે. યક્ષ તો આઈ મીન કે મહાભારતમાં ક્યાંક વાંચ્યું હતું કે અર્જુને યક્ષ જોડે યુદ્ધ કરીને દ્રૌપદીને લઈ જતા હતા ત્યારે યક્ષો જોડે યુદ્ધ કર્યું હતું ને દુર્યોધનને છોડાયો હતો. તો એ યક્ષ તો એક દેવતાઓનું રૂપ છે. એટલે એ જ કે ને જો યક્ષો અને રાક્ષસ બંને વર્ડ વપરાણા છે અહીંયા. એટલે કે બેની ઇન બિટવીન આપણે છે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કુબેરજીનું એક્ઝામ્પલ આપે છે કે ભાઈ ઘણી વાર આમ રીતે છે ઘણી વાર આમ રીતે છે. લાઈક ધેટ. તો એ રીતે આપણે ઇન્ટરપ્રેટ કરી શકીએ અને સમજી શકીએ કુબેરજીને. અચ્છા અચ્છા ઓકે. સિચ્યુએશનલ લીડરશિપ. સિચ્યુએશન કારણ કે જો એમાં યક્ષ પૂરેપૂરું નથી કીધું અને રાક્ષસી પૂરેપૂરું નથી કીધું. યક્ષો અને રાક્ષસ બંને વર્ડ વાપર્યા છે. એટલે મને મનમાં થોડું કન્ફ્યુઝન થયું કે આપણે હમણાં જ લક્ષ્મી પૂજન ગયું તો લક્ષ્મીને ધનની આપણે પૂજા કરીએ છીએ તો એ રાક્ષસમાં કેવી રીતના આવે? એમાં આપણે લક્ષ્મીજીની પૂજા કરીએ છીએ. કુબેરજીની પૂજા હવે બહુ ઓછી થાય છે. કુબેરજીના મંદિર તમે જોજો બહુ જ ઓછા થઈ ગયા છે. હા એટલે ડિફરન્સ તો છે જ. ધન અને લક્ષ્મીમાં ડિફરન્સ તો છે. ધન અલગ છે ને કુબેર અલગ છે. એટલે એ લક્ષ્મી પૂજનના દિવસે ધન પૂજા કરીએ છીએ આપણે. એટલે ધનની પૂજા કરીએ છીએ તો આપણે દેવોની પૂજા કરીએ છીએ કે રાક્ષસોની પૂજા કરીએ છીએ? આપણો ભાવ દેવો પ્રત્યે છે. આપણે ડેફિનેટલી રાક્ષસોનો ભાવ ન હોય એટલા માટે આપણે એને ઇન બિટવીન તરીકે મોર ઓફ એ દેવ પાઠ ગણીને આપણે પૂજા કરીએ છીએ. આપણો ભાવ તો એઝ અ દેવ જ હતું પણ અહીંયા વાંચ્યું આજે આ વાંચનનો અને શ્લોક પઠનનો અને અનુવાદન વાંચનનો આ એક ફાયદો છે. પ્રભુજી આમાં એક વાત છે, બોલી શકું? હા હા જી માતાજી. એટલે કુબેર જે છે ને એ યક્ષોના રાજા કહેવાય છે અને ધનના સ્વામી કહેવાય છે. એટલે આપણે ધનની પૂજા કરીએ છીએ ત્યારે સાથે એમની પૂજામાં એમનું નામ લઈએ છીએ. અને એમણે જે ભાઈએ વાત કરી એમાં એવું છે કે દિક્પાલ પણ કહેવાય છે. એટલે દિશાઓનું રક્ષણ કરે છે. એટલે જે એમણે કીધું ને ત્યારે છોડાવ્યા હતા ને લડાઈ કરી હતી એમ, તો દિશાઓનું રક્ષણ કરતા હતા એટલા માટે એવું કર્યું હતું. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ માતાજી. રાજેન્દ્ર પ્રભુજી, જેમ આપણે દેવ અને દાનવ કહીએ એવું યક્ષ અને રાક્ષસ કહીએ, એટલો એનો અર્થ એવું નથી થતો કે જે સમસ્ત કોમ થઈ ગઈ યક્ષ અને રાક્ષસોની ભેગી થઈને એમાંના જે સૌથી સર્વશ્રેષ્ઠ છે કુબેરજી, એમનું એક્ઝામ્પલ એમણે આપ્યું છે. એક્ઝેક્ટલી બરાબર એકદમ. બીજા કોઈ પ્રશ્ન? આજે મહેશ પ્રભુજી છે કે નહીં? મહેશ પ્રભુજી છે લગભગ. હા મહેશ પ્રભુજી બોલો આપનો પ્રશ્ન. પ્રભુજી આપે કીધું કે મનુ 14 મનુ હતા, તો એની વિગત વિસ્તૃત વર્ણન ક્યાં આપણને પ્રાપ્ત થાય છે જાણવું હોય તો? 14 મનુનું નામ તમને મળશે ભાગવતમમાં મળી જશે. હવે એ ક્યાં છે એ હું તમને ગોતી દઈશ. મને અત્યારે એ યાદ નથી ક્યાં છે. ધન્યવાદ પ્રભુ. હું લખી લઉં છું, એ તમને હું ગોતી દઈશ 14 મનુના નામ. બીજા કોઈ પ્રશ્ન? યુટ્યુબમાં તમે સર્ચ કરશો ને 14 મનુઓના નામ, ઇમિડિયેટ તમને મળી જશે.
ગૂગલ પર ઉજ્જવલ બી મળી પ્રભુજી જશે, કે છે, યુટ્યુબ પર બી મળી જશે. ઓકે, ઉજ્જવલ પ્રભુજી ચેટ બોક્સમાં લખેલું છે કે મે બી તૈત્રેય ઉપનિષદ, એટલે કે આપણે ઉપનિષદમાં ત્રેતાય ઉપનિષદ છે એમાં કદાચ હોઈ શકે એમ કે છે. એનું કેવું એમ છે ઉજ્જવલ પ્રભુજીનું. ધન્યવાદ પ્રભુ. ઓકે, બીજા કોઈ પ્રશ્ન? પ્રભુજી, હમ. આ મેં સર્ચ કર્યું છે અહીંયા મનુ, સ્વયંભૂ મનુ, તામસ મનુ યા તાપસ મનુ, રેવત મનુ, ચાક્ષુષી મનુ, વ્યવસ્થય એટલે શ્રાદ્ધદેવ મનુ, સર્વાણી મનુ, દક્ષ સ્વારણી મનુ, બ્રહ્મ સાવરણી મનુ, ધર્મ સાવરણી મનુ, રુદ્ર સાવરણી મનુ અને દેવ સાવરણી મનુ અને ઇન્દ્ર સાવરણી મનુ છે પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. તો પ્રભુજી આપ એક કામ કરો ને, મને જરા વોટ્સઅપ કરી દો ને, તો પછી ઈ જ ચીજ હું ગ્રુપમાં નાખી દઈશ. ઓકે તમે પ્રભુજી. જે આજે સર્ચ કર્યું છે ને, બહુ સરસ સર્ચ કર્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ. તો પ્લીઝ તમે મને મોકલાવી દો ને, હું પછી તમારું ફોરવર્ડ કરી દઈશ ગ્રુપમાં. ઓકે પ્રભુ. પ્રભુ, માનવ કુળના ઉત્પાદન માટે 14 મનુ રિસ્પોન્સિબલ હતા. હા, 14 મનુ અને પ્લસ એની ઉપર 7 સપ્તઋષિ, જેના ઉપરથી આપણું ગોત્ર છે. એટલે સપ્તઋષિ પછી આપણે મનુ આવ્યા, અને મનુમાંથી પછી આપણે અલગ અલગ બધા એ પ્રમાણે વિસ્તરિત થયા. મને એમ કે કદાચ તમારો પ્રશ્ન આ બધી ચીજમાંથી કદાચ આવશે. કદાચ જેમ કે છેતરપિંડીમાં જુગાર હું છું, પ્લસ પછી જેમ કે અહીંયા છે મહિલાઓમાં બધી જે 6 ચીજ આપેલી છે, મારા ખ્યાલથી 7 ચીજ હતી, 6 ચીજ કેમ છે અહીંયા ખબર નહીં. શ્લોક પ્રમાણે 7 ચીજ હોય છે એમાં. આ બધા પ્રશ્નો આવશે, પણ એની ચાલો. ઓકે, ચાલો. તો કે બીજા કોઈ પ્રશ્ન નથી, તો આજે આપણે વિરામ લઈએ. આપણે આજે થોડું જલ્દી થઈ ગયું છે. કાલે આપણે 11મો અધ્યાય છે, ભગવાનનું વિશ્વરૂપ દર્શન, એ આપણે જોશું. પ્રભુ, ઓક્ટોબર મહિનાની બેચનું આપણું સર્ટિફિકેટ હવે અવેલેબલ છે? ઓક્ટોબર મહિનાની બેચનું સર્ટિફિકેટ તો અત્યારે મારા ખ્યાલથી હવે અવેલેબલ ન હોવું જોઈએ. તેમ છતાં બી તમે છે ને તેજસ પ્રભુજીને એકવાર કોન્ટેક્ટ કરી જુઓ, કદાચ તમને કઈ હેલ્પ કરી શકે. કારણ કે ઘણા લોકોને એમ રહી ગયું હતું, એમણે કંઈક રસ્તો ગોતીને કંઈક કર્યું છે, મને ખ્યાલ નથી એટલું એના માટે. મેં એમને વોટ્સએપ પર પ્રશ્નો તો પૂછેલો 4-5 દિવસ પહેલા કે ક્યારે જનરેટ થશે સર્ટિફિકેટ, પણ એમને જવાબ હજુ આવ્યો નથી. એકચ્યુઅલી છે ને તેજસ પ્રભુજીની તબિયત બહુ ખરાબ છે જરાક. આપને તો ખબર જ છે ડાયાલિસિસ ને એના ઉપર છે, અઠવાડિયામાં 3 ડાયાલિસિસ માટે જાય છે, તો એ થોડુંક હમણાં અનઅવેલેબલ છે. ઓકે, કદાચ હોઈ શકે જવાબ નો આપી શક્યા હોય આપને. બરાબર. ઓકે પ્રભુજી. તેમ છતાં હું બી એકવાર એને રિક્વેસ્ટ કરી દઈશ, પર્સનલી મોકલી દઈશ વોટ્સએપ. હા, હાર્દિક પ્રભુજીએ બી ચેટ બોક્સમાં નાખ્યું છે બધું સરસ રીતે, આખું ડિસ્ક્રિપ્શન, 14 મનુના નામ ને બધું લખેલું છે. તો હાર્દિક પ્રભુજી, આપની બી વિનંતી, પ્લીઝ મને જરા પર્સનલ નાખી દો, તો હું પછી ગ્રુપમાં નાખી દઉં, ઈચ્છીશ શેર કરી લો. બહુ સરસ સર્ચ કર્યું છે હાર્દિક પ્રભુજી. ગુડ, વેરી ગુડ. ધન્યવાદ પ્રભુજી. ચાલો, તો આજે આપણે વિરામ લઈએ છીએ. હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ટુ સર્વેને. કાલે ફરીથી મળશું આપણે 11મો અધ્યાય વિશ્વરૂપ દર્શન. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. જય શ્રી કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જય શ્રી